हेलो एंड वेलकम बैक स्टूडेंट्स, हूँ छूँ निशांत गतिरा अने आपणे सीखी रहा छीए चेप्टर 15 संभावना। बहु ईजी चेप्टर छे। अगाउना मारा वीडियोस तमे जोया हशे तो तमने ख्याल आवी गयो हशे आ चेप्टरना पूरा चार मार तमने मळवा ज जोईए। ओके, दसमुं धोरण पास करवुं होय तो आ चेप्टरनो एक पण मार्क जवो जोईए नहीं। आजे आपणे जे सम शीखवाना छीए एमां दाखला नंबर 20 थोड़ोक हार्ड सम छे अने टेक्स्टबुक में तमारी चोखूं कह्युं छे के आ समनी तैयारी परीक्षा माटे तमे नहीं करो तो चालशे, छतां पण बोर्डनुं काई नक्की नथी होतुं। घणी वखत एवा दाखला पूछी नाखे छे के क्यांय पण नथी होता, टेक्स्टबुक सिवायना पूछे छे, बहु अघरा सम पूछे छे। तो तमने जो सारामां सारा मार्क्स लेवा ज होय तो आ दाखलो तमारे करवो ज पड़शे। ओके, एटलुं पण अघरुं नथी, हूँ समजावीश तो बधुं ख्याल पड़ी जशे तमने। जो सौथी पहेला रकम वाँचीए, धारो के एक पासाने तमे यादच्छिक रीते आकृतिमां दर्शाव्या प्रमाणे लंबचोरस क्षेत्रफळ फेंको छो, ते एक मीटर व्यासना वर्तुळनी अंदर पड़शे तेनी संभावना केटली। हवे आपणे एक पासाने, सापसीढ़ीना पासाने आ लंबचोरस उपर फेंकवानुं छे, आनी बारे न पड़वुं जोईए, आना उपर ज पड़वुं जोईए। तो आना उपर तो कोई पण जग्याए आवी शकशे, पण आपणे संभावना शोधवानी छे के पासो आ अंदर वर्तुळ छे एनी अंदर ज आवे, एनी संभावना केटली। तो कंई अघरुं नथी खास। जो सौथी पहेला आपणे शुं करशुं, सौथी पहेला आपणे आ लंबचोरसनुं क्षेत्रफळ शोधशुं। ओके, लंबाई ने पहोळाई बंने आपेला छे, ત્યારબાદ આ વર્તુળનું ક્ષેત્રફળ શોધશું। વર્તુળના ક્ષેત્રફળ માટે એક મીટર વ્યાસ પણ કહ્યું છે અને ત્યારબાદ આપણે સંભાવના શોધશું। કેવી રીતે થાય છે ધ્યાન આપજો। સૌથી પહેલા લંબચોરસનું ક્ષેત્રફળ, ચલો સૂત્ર ખબર છે તમને લંબચોરસના ક્ષેત્રફળનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા એલ ગુણ્યા બી લખો તોય ચાલે। લંબાઈ 3 મીટર, પહોળાઈ 2 મીટર, 3 × 6 મીટર² જો ક્ષેત્રફળ જ્યારે પણ શોધીએ તો પાછળ હંમેશા વર્ગ કરવાનો, સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટરનો વર્ગ અને મીટર હોય તો મીટરનો વર્ગ। ત્યારબાદ આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ। હવે વર્તુળના ક્ષેત્રફળનો સૂત્ર શું છે? પાઈ આર વર્ગ। ઓકે, જ્યાં આર એટલે ત્રિજ્યા અને રકમમાં આપણને શું આપેલું છે? વ્યાસ આપેલું છે। તો ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ ફાઇન્ડ રેડિયસ ઓફ ધ સર્કલ, એટલે કે આપણે વર્તુળની ત્રિજ્યા શોધશું। ત્રિજ્યા બરાબર વ્યાસ છેદમાં 2, એટલે કે 1/2, વ્યાસ 1/2। અને તમે 0.5 લખશો તોય ચાલશે અને આમ જ રહેવા દેશો તોય પણ ચાલશે, મીટર। હવે આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ। પાઈ આર વર્ગ, પાઈની જગ્યાએ આપણે પાઈ જ રહેવા દેશું કારણ કે જવાબમાં પાઈની જગ્યાએ પાઈ જ છે। ઓકે, પાઈની કિંમત એ લોકોએ પણ મૂકી નથી, તો પાઈની જગ્યાએ પાઈ। ત્રિજ્યા છે 1/2, આર એટલે ત્રિજ્યા, કેટલી વખત? વર્ગ છે એટલે 2 વખત। તો વર્તુળનું ક્ષેત્રફળ મળ્યું π/4 મીટર². હવે આપણે શોધવાનું છે કે આ લંબચોરસની અંદર પાસો વર્તુળ પર પડે તેની સંભાવના કેટલી। તો સંભાવના જ્યારે આપણે શોધીએ છીએ ત્યારે બધા અગાઉના સમમાં આપણે શીખ્યા કે અંશમાં જે શોધવાનું છે તે આવે અને છેદમાં કુલ પરિણામ આવે। તો આપણે શોધવાનું છે વર્તુળ ઉપર પાસો પડે, તો અંશમાં આપણે વર્તુળનું ક્ષેત્રફળ લખશું અને છેદમાં કુલ પરિણામ લખીએ। કુલ એટલે આખો લંબચોરસ, તો છેદમાં લંબચોરસનું ક્ષેત્રફળ લખશું। તો સંભાવના બરાબર વર્તુળનું ક્ષેત્રફળ છેદમાં લંબચોરસનું ક્ષેત્રફળ। વર્તુળનું ક્ષેત્રફળ π/4 છેદમાં લંબચોરસનું ક્ષેત્રફળ 6। ચલો હવેનો સ્ટેપ શું થશે? નાઉ વોટ શુડ વી ડૂ? તો તમને ખ્યાલ છે કે આ π/4 અંશમાં છે અને 6/2 છે। હવે અંશમાં પણ જ્યારે અંશ અને છેદ હોય તો આ 4 જે છે છેદવાળી સંખ્યા તે નીચે આવી જશે 6 સાથે,
तो आपने लखशू पाई छेद में चार गुण्या छ, एटले आपनो जवाब मळ्यो पाई छेद में चौबीस। बस पाई छेद में चौबीस, क्षेत्रफळ नथी एटले मीटर वर्ग आवशे नहीं। तो सम तमे जोई सको छो जराय हार्ड नथी पण इम्पोर्टंट नथी परीक्षाने लक्षीने, कारण के चोपड़ी में चोखू कही दीधुं छे एटले। पण तमारे आनी प्रेक्टिस करवानी छे, तमने आ सम आवडवो ज जोईए। हवे सीखीए नेक्स्ट सम, सम नंबर 21। बहुत ज ईजी सम, स्मॉल सम छे। एक जत्थो 144 बॉलपेन धरावे छे, तेमांथी 20 खामीयुक्त एटले के खराब छे अने बाकीनी सारी छे। जो पेन सारी हसे तो नूरी पेन खरीदशे, परंतु जो ते खामीयुक्त हसे तो खरीदशे नहीं। दुकानदार यादच्छिक रीते एक पेन काढे छे अने तेने आपे छे। ओके, तो बे सम छे अहीं। प्रथम दाखलो छे ते पेन खरीदशे तेनी संभावना केटली, अने बीजो छे ते पेन नहीं खरीदे तेनी संभावना केटली। चलो सौथी पहला आपणे जे बे लाइन लखीए छीए बधा दाखलामां ते कई थशे। अहीं पेन नी कुल संख्या केटली छे बोलो। हवे जे बहुज वीक स्टूडेंट्स छे एमने आ सम पण आवडे छे, बधाने आवडे छे, पण छतां पण मार्क नथी मळता आ सममां। कारण शुं छे ख्याल छे? बहु वीक स्टूडेंट्स दाखलो वाँचवा ज तैयार नथी। दाखलो वाँचे छे तो समझी नथी सकता एटली उतावळमां वाँचे छे। भूल शुं करे छे बधा विद्यार्थीओ? ज्यारे आपणे अहीं लखीए अहीं पेननी कुल संख्या, तो ए बधा विद्यार्थीओ 144 प्लस 20 એટલે કે 164 લખે છે। હવે 164 આવે ન આવે, તમે ભાષા તો વાંચો। એક જથ્થો 144 બોલપેન ધરાવે છે, ચોખ્ખું કીધું છે કે ટોટલ 144 જ બોલપેન છે, તો પછી 164 શા માટે લખો છો તમે? શા માટે આમ ભૂલ થાય છે? તમે આ 144 અને 20નો સરવાળો કરી નાખો છો, તમારા મનમાં બહુ જ ભય છે। ભય કાઢી નાખો, ગણિત જરાય અઘરું નથી। ચલો અહીં પેનની કુલ સંખ્યા 144 છે, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ 144 છે। તો કુલ 144 બોલપેન, જેમાંથી 20 ખરાબ બોલપેન છે, એનો મતલબ સારી બોલપેન કેટલી હશે? 124 હશે। અહીં જો બ્રેકેટમાં લખી નાખીએ 20 ખામીયુક્ત પ્લસ 124 સાર, આ બંને ભેગી થઈને 144 થઈ। ખ્યાલ પડી ગયો? ચલો હવે ઘટના એ, તે પેન ખરીદશે, તો શું લખીએ? તે એટલે કોણ? નૂરી પેન ખરીદશે। હવે શું કહ્યું છે જુઓ? જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, તો ખરીદશે એનો મતલબ સારી પેનની સંભાવના શોધવાની છે, અને સારી પેન કેટલી છે? ઘટના એ થવાના પરિણામ 124 છે। બહુ સિમ્પલ સમ છે, કંઈ નથી। ઘટના એ થવાની સંભાવના બરાબર 124 છેદમાં 144। ચલો કટ કરવાનું છે। અગાઉ મેં તમને સમજાવ્યું છે કે જ્યારે કંઈ ખબર ન પડે તો ઉપર નીચે અડધા અડધા કરતા જવાના, અને અડધા કેમ કરવા તે પણ ખ્યાલ ન હોય તો ભાગ્યા બે કરવાના। ભાગ્યા બે કરીએ એટલે અડધા થયા ગણાય। 124ના અડધા 62, 144ના અડધા 72। હજી આ આગળ કટ થશે। 62ના અડધા 31, 72ના અડધા 36, 36ના અડધા 18 થાય, પણ 31 અવિભાજ્ય સંખ્યા છે, કટ થઈ શકશે નહીં, તો પછી 36ને પણ કટ કરવાનું નહીં। તો આપણો જવાબ છે 31 છેદમાં 36। એવી જ રીતે નેક્સ્ટ, તે પેન નહીં ખરીદે, ઘટના બી બરાબર નૂરી પેન નહીં ખરીદે। ચલો નૂરી પેન ક્યારે નહીં ખરીદે? જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં, એટલે કે ખામીવાળી પેનની સંભાવના શોધવાની છે। ઘટના બી થવાના પરિણામ
ખામીવાળી પેન છે 20 તેથી પ્રોબેબિલિટી ઓફ ઇવેન્ટ બી ઇઝ ઇક્વલ ટુ 20/144 ચલો હાફ હાફ કરીએ 20 ના હાફ 10 144 ના હાફ 72 10 ના હાફ 5 72 ના હાફ 36 સો અવર આન્સર ઇઝ 5/36 કેટલું સિમ્પલ હતું તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં માત્ર આ બે જ સમ હવે માત્ર બે જ સમ બાકી રહે છે દાખલા નંબર 22 અને 23 જે આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખશું તો મારા વિડીયોઝ જોતા રહો શીખતા રહો અને તમારી બહુ ધ્યાન રાખજો થેન્ક યુ